નમસ્કાર મિત્રો, એજ્યુકેશન અપડેટ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, નવા અભ્યાસક્રમને અનુલક્ષીને કન્ટેન્ટના પ્રશ્નો જોઈશું, જેમાં વિષય ગુજરાતી પ્રશ્ન સંપુટનો અભ્યાસ કરીશું. તો હવે જોઈએ આપણે ધોરણ 7 એકમનું નામ છે આજની ઘડી રળિયામણી. 1. આજની ઘડી રળિયામણી કાવ્યના કવિ કોણ છે? એ. નરસિંહ મહેતા, બી. પન્નાલાલ પટેલ, સી. મનુબહેન ગાંધી, ડી. ધ્રુવ ભટ્ટ. તો સાચો જવાબ છે એ. નરસિંહ મહેતા. 2. આજની ઘડી રળિયામણી ભક્તિ ગીતમાં કોને સંબોધન કરવામાં આવ્યું છે? એ. સખીને, બી. રાધાને, સી. નરસિંહને, ડી. વહાલાને. તો સાચો જવાબ છે એ. સખીને. 3. ગોપી કોના આવવાની વધામણી આપે છે? એ. સખીના, બી. રળિયામણી ઘડીના, સી. વહાલાના, ડી. રાધાના. તો સાચો જવાબ છે સી. રાધાના. 4. સખી કેવા વાંસ વઢાવવાનું કહે છે? એ. ઊંચા, બી. સૂકા, સી. લીલા, ડી. આલા લીલા. તો સાચો જવાબ છે ડી. આલા લીલા. 5. વાંસમાંથી વહાલાજી માટે શું બનાવવાનું છે? એ. ખાટલી, બી. મંડપ, સી. હિંચકો, ડી. પંખો. તો સાચો જવાબ છે બી. મંડપ. 6. તરિયા તોરણમાં કયા વૃક્ષના પાનનો સમાવેશ નથી? એ. આસોપાલવ, બી. આંબો, સી. નાળિયેર, ડી. કેળ. તો સાચો જવાબ છે ડી. કેળ. 7. સખી તરિયા તોરણ ક્યાં બંધાવવા કહે છે? એ. રસ્તા પર, બી. મંદિરમાં, સી. બારણે, ડી. મંડપે. તો સાચો જવાબ છે સી. બારણે. 8. સખી ચોક શાનાથી પૂરવા કહે છે? એ. મોતીડાથી, બી. પાંદડાથી, સી. વાંસથી, ડી. રંગથી. તો સાચો જવાબ છે એ. મોતીડાથી. 9. આજની ઘડી રળિયામણી કવિતાને કયા વિભાગમાં મૂકશો? એ. ઉર્મિગીત, બી. ભક્તિગીત, સી. આખ્યાન, ડી. ગરબી. તો સાચો જવાબ છે બી. ભક્તિગીત. 10. આજની ઘડી રળિયામણી કાવ્યમાં પાણી માટે કયો શબ્દ વપરાયો છે? એ. નીર, બી. જળ, સી. વારી, ડી. ઉદક. તો સાચો જવાબ છે એ. નીર. 11. આજની ઘડી રળિયામણી કાવ્યમાં સખી કોને વહાલાજી કહે છે? એ. પતિને, બી. પ્રિયતમને, સી. શ્રીકૃષ્ણને, ડી. વાલમને. તો સાચો જવાબ છે સી. શ્રીકૃષ્ણને. 12. ગંગા જમનાનું નીર મંગાવવાનું કારણ? એ. ચોકમાં છાંટવા, બી. ભગવાનના સ્નાન માટે, સી. પવિત્ર પાણી પીવા માટે, ડી. ભગવાનના પગ પખાળવા. તો સાચો જવાબ છે ડી. ભગવાનના પગ પખાળવા. 13. અહીં નરસૈયાનો સ્વામી એટલે? એ. શ્રીકૃષ્ણ, બી. સખી, સી. ભગવાન, ડી. હાથીઓ. તો સાચો જવાબ છે એ. શ્રીકૃષ્ણ. 14. કઈ બે નદીઓના નીર મંગાવવા સખી કહે છે? એ. મહીતાપી, બી. નર્મદા સાબરમતી, સી. વાત્રક મેશ્વો, ડી. ગંગા જમના. તો સાચો જવાબ છે ડી. ગંગા જમના. 15. કયા પ્રાણીઓની ચાલ સાથે હરિણની ચાલની તુલના કરી છે? એ. સિંહ, બી. હાથી, સી. વાઘ, ડી. ઘોડો. તો સાચો જવાબ છે બી. હાથી. 16. જેનો પતિ હયાત હોય તેવી સ્ત્રી? એ. વિધવા, બી. વિધુર, સી. સોહાગણ, ડી. પતિવ્રતા. સાચો જવાબ છે સી. સોહાગણ. જોઈએ એકમ 3. એકમનું નામ છે પરીક્ષા. 1. આ પાઠમાં વિદ્યાધિકારી એટલે? એ. શિક્ષણના અધિકારી, બી. વિદ્યાના અધિકારી, સી. પંડિત, ડી. સરકારી અધિકારી. સાચો જવાબ છે એ. શિક્ષણના અધિકારી. 2. પરીક્ષા વાર્તાના લેખકનું નામ જણાવો. એ. પ્રવીણ દરજી, બી. પન્નાલાલ પટેલ, સી. ધૂમકેતુ,
ડી કાકા કાલેલકર. તો સાચો જવાબ છે બી પન્નાલાલ પટેલ. 3. પરીક્ષા પાઠની શરૂઆતમાં લેખકે કઈ ઋતુનું વર્ણન કર્યું છે? એ શરદ, બી વસંત, સી પાનખર, ડી વર્ષા. સાચો જવાબ છે બી વસંત. 4. મોલ પરનું સોનું કોણ એકઠું કરવા લાગ્યું? એ વસંતનો પવન, બી શરદનો પવન, સી પાનખરનો પવન, ડી સોની. તો સાચો જવાબ છે એ વસંતનો પવન. 5. મહાદેવની નજર એકાએક કેમ થંભી ગઈ? એ મોલ જોઈને, બી ઝાડના ઝુંડ જોઈને, સી ઉંબીઓ જોઈને, ડી મોલ ખાતી ગાયને જોઈને. તો સાચો જવાબ છે ડી મોલ ખાતી ગાયને જોઈને. 6. મહાદેવ પોતાનું દફતર કોને સોંપ્યું? એ શંકરને, બી નારજી કાકાને, સી ખુશાલમાને, ડી માસીને. તો સાચો જવાબ છે એ શંકરને. ગામમાંથી લોકોના હળ માંગીને કોણે ખેતર વવરાવ્યું હતું? એ મહાદેવે, બી ખુશાલમાએ, સી કાકાએ, ડી નારજી કાકાએ. તો સાચો જવાબ છે બી ખુશાલમાએ. 8. અહીં છીંડામાં મળને એવું મહાદેવને કોણ કહે છે? એ ગાયને, બી શંકરને, સી બકરીને, ડી બળદને. તો સાચો જવાબ છે એ ગાયને. 9. મહાદેવની આંખમાં માનવતાની સરવાણી કોણે જોઈ? એ ઇન્સ્પેક્ટરે, બી માસીએ, સી શંકરે, ડી નારજી કાકાએ. તો સાચો જવાબ છે એ ઇન્સ્પેક્ટરે. 10. મહાદેવના કાકાનો સ્વભાવ કેવો હતો? એ માનવતાવાદી, બી ખારીલો, સી ક્રૂર, ડી દયાળુ. તો સાચો જવાબ છે બી ખારીલો. 11. મહાદેવનો ચહેરો શાનાથી ખરડાયેલો હતો? એ ધૂળથી, બી આંસુથી, સી કીચડથી, ડી પાપથી. તો સાચો જવાબ છે આંસુથી. 12. ઇન્સ્પેક્ટરે મહાદેવને પેપર આપવા કોને હુકમ કર્યો? તો એ આચાર્યને, બી પટ્ટાવાળાને, સી શિક્ષકને, ડી સુપરવાઇઝરને. સાચો જવાબ છે સી શિક્ષકને. 13. શિષ્યવૃત્તિના પરીક્ષામાં કેટલા વિદ્યાર્થીઓ બેઠા હતા? એ 8, બી 10, સી 12, ડી 6. તો સાચો જવાબ છે બી 10. 14. નીચેનામાંથી કયો શબ્દ બોલતી વખતે જીભનો વચ્ચેનો ભાગ ઉપર તાળવાને અડાડીને બોલાય છે? એ સાડી, બી સાત, સી શાંત, ડી સીતા. તો સાચો જવાબ છે સી શાંત. 15. ગામમાંથી શાનું ધણ છૂટ્યું? એ ગાય ભેંસનું, બી ઘેટા બકરાનું, સી ઊંટનું, ડી ઘોડાનું. તો સાચો જવાબ છે એ ગાય ભેંસનું. 16. શિષ્યવૃત્તિની પરીક્ષા કોણ લેવાનું હતું? એ શિક્ષક, બી હેડ ક્લાર્ક, ડી હેડમાસ્તર, ડી ઇન્સ્પેક્ટર સાહેબ. તો સાચો જવાબ છે બી હેડ ક્લાર્ક. 17. બચુડાના મામા શું હતા? એ મામલતદાર, બી પોલીસ, સી ક્લાર્ક, ડી તલાટી. તો સાચો જવાબ છે એ મામલતદાર. હવે જોઈએ એકમ 4. એકમનું નામ છે બે ખાનાનો પરિગ્રહ. 1. ગાંધીજીએ કયા વાઇસરોયને મળવા દિલ્હી જવાનું હતું? એ લોર્ડ ક્લાઇવ, બી લોર્ડ ડેલહાઉસી, સી લોર્ડ મિન્ટો, ડી લોર્ડ માઉન્ટબેટન. તો સાચો જવાબ છે ડી લોર્ડ માઉન્ટબેટન. 2. મનુબહેન ગાંધીજીના શું હતા? એ પુત્રી, બી પૌત્રી, સી દોહિત્રી, ડી ભત્રીજી. તો
સાચો જવાબ છે બી પૌત્રી. 3. બે ખાનાનો પરિગ્રહ પાઠથી તમે શીખશો કે એ. વણખપનું ન વાપરવું, બી. સંગ્રહ કરો, સી. સગવડોનો ઉપયોગ કરવો, ડી. મનુબહેન સાચા હતા. તો સાચો જવાબ છે એ. વણખપનું ન વાપરવું. 4. ગાંધીજીએ મુસાફરી માટે કયા વાહનનો ઇનકાર કર્યો? એ. મોટરગાડીનો, બી. આગગાડીનો, સી. વિમાનનો, ડી. સલૂનનો. તો સાચો જવાબ છે સી. વિમાનનો. 5. સ્ટેશને કોના દર્શન કરવા હજારોની મેદની જામતી હતી? એ. સરદાર પટેલના, બી. જવાહરલાલ નહેરુના, સી. ગાંધીજીના, ડી. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના. તો સાચો જવાબ છે સી. ગાંધીજીના. 6. મુસાફરીનો સામાન તેમજ ડબ્બાની પસંદગીની જવાબદારી ગાંધીજીએ કોને સોંપી હતી? એ. મૃદુલાબહેનને, બી. મનુબહેનને, સી. સરદાર પટેલને, ડી. સ્ટેશન માસ્તરને. તો સાચો જવાબ છે બી. મનુબહેનને. 7. ગરમીના દિવસોમાં બાપુજી બપોરનું ભોજન કેટલા વાગે લેતા? એ. 10 વાગે, બી. 11 વાગે, સી. 12 વાગે, ડી. 1 વાગે. સાચો જવાબ છે એ. 10 વાગે. 8. મનુબહેન બાપુજીના ખાનામાં આવ્યા ત્યારે બાપુજી શું કરતા હતા? એ. લખતા હતા, બી. જમતા હતા, સી. ઊંઘતા હતા, ડી. કસરત કરતા હતા. તો સાચો જવાબ છે એ. લખતા હતા. 9. ગાંધીજી મનુબહેનને રેલવેના ડબ્બાની બારીની બહાર શું બતાવવા માંગતા હતા? એ. મેદની, બી. વૃક્ષો, સી. લટકતા લોકો, ડી. ખેતરો. તો સાચો જવાબ છે એ. મેદની. જે ન જોઈતું હોય છતાં વધારે મરે છે માટે તે વાપરવું. તેમાં ગાંધીજી શું જોતા હતા? એ. અહિંસા, બી. હિંસા, સી. અપરિગ્રહ, ડી. કસોટી. તો સાચો જવાબ છે સી. અપરિગ્રહ. 11. બે ખાનાનો પરિગ્રહ પાઠના લેખકનું નામ જણાવો. એ. પન્નાલાલ પટેલ, બી. મનુબહેન ગાંધી, સી. ધૂમકેતુ, ડી. કાકા કાલેલકર. તો સાચો જવાબ છે બી. મનુબહેન ગાંધી. 12. બે ખાનાનો પરિગ્રહ પાઠનો પ્રકાર જણાવો. એ. બોધકથા, બી. પ્રસંગ વર્ણન, સી. આત્મકથા ખંડ, ડી. સંવેદન કથા. તો સાચો જવાબ છે બી. પ્રસંગ વર્ણન. 13. નીચેનામાંથી કયો શબ્દ સંયોજક નથી? અને, બી. એટલે, સી. જતાં, ડી. છતાં. તો સાચો જવાબ છે સી. જતાં. 14. ખેવના નો અર્થ શું થાય? એ. ઈચ્છા, બી. કાળજી, સી. ખબર, ડી. ઘેલછા. તો સાચો જવાબ છે બી. કાળજી. 15. બિહારમાં ગાંધીજી વતી કોણ કામ સંભાળતું? એ. મૃદુલાબહેન, બી. દેવપ્રકાશ, સી. હુન્નર, ડી. મનુબહેન. તો સાચો જવાબ છે બી. દેવપ્રકાશ. તો મિત્રો, અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.